ગુર્જર વાણી પ્રસ્તુત કરે છે. સામાન્યકાળના 34મા અઠવાડિયાનો બુધવાર, ધર્મસભા આજે વિન્સન દે પોલનો તહેવાર ઉજવે છે. દુનિયાના અંત પહેલા સતામણી તો થશે જ, પરંતુ ઈશ્વરના વચનોમાં શ્રદ્ધા રાખનારનો બચાવ ઈશ્વર જ કરશે. સાદું જીવન પામવા શ્રદ્ધામાં મક્કમ રહેવું જરૂરી છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશના 21મા અધ્યાયના વચનો 12-19. પણ એ બધું થાય તે પહેલા લોકો તમને પકડશે, સતાવશે, સભાગૃહને હવાલે કરશે અને કેદમાં પૂરશે. મારા નામને કારણે તમને રાજાઓ અને સુબાઓ આગળ ઘસડી જવામાં આવશે. એ તમારે માટે મારે વિશેની શ્રદ્ધા વ્યક્ત કરવાની તક હશે. પોતાનો બચાવ પહેલેથી વિચારી ન રાખવાનો મનથી નિશ્ચય કરજો, કારણ હું તમને એવી વાણી અને બુદ્ધિ આપીશ કે તમારો કોઈ પણ વિરોધી તેનો સામનો કે ખંડન કરી શકશે નહીં. તમારા મા બાપ અને ભાઈઓ અને સગાઓ સુદ્ધા તમને છેહ દેશે. તમારામાંના કેટલાકનો વધ કરવામાં આવશે અને મારા નામને કારણે સૌ કોઈ તમારો દ્વેષ કરશે, પણ તમારા માથાનો એક વાળે વાંકો નહીં થાય. મક્કમ રહેશો તો સાચું જીવન પામશો. ઈસુને પગલે ચાલવું એ શ્રદ્ધાવાનનું કામ છે. સાચી મુક્તિ એમને એમ મળવાની નથી, એને માટે હિંમત જરૂરી છે. ઈસુને ખાતર આપણે કઠિન પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડશે તેવું ઈસુ જણાવે છે. આપણે ઈસુના નામમાં તટસ્થ રહીશું તો તે આપણને જરૂર તારવી લેશે, બચાવી લેશે. ઈસુના શબ્દો આ યુગમાં સાચા પડતા લાગે છે. નિડર બનીને ઈસુને સંપૂર્ણપણે આધીન રહીએ તો જરૂર આપણો ઉદ્ધાર થશે જ. અંતમાં એક વાત યાદ રાખીએ કે દરેક સંજોગોમાં ઈસુ આપણી સાથે રહેવાના છે. એ આપણને બધી રીતે સંભાળી રાખશે, કારણ એ આપણા સાચા ગુવાડ છે. જાતને મુક્ત કરીને બીજાઓને આપવા મુક્તિદાન.
જોઈએ આવે ભાઈ, આઈએ જોઈએ.